ચાલો બાળ મિત્રો, આજે આપણે સરસ એવી મજાની પ્રવૃત્તિ કરીશું. એમાં આપણે હવે મકર સંક્રાંતિ આવી છે ને, હા, તો તમારે સરસ મજાનો પતંગ જોઈતો હશે. પપ્પા લઈ નહીં દે એટલે આપણે સરસ એવો પતંગ બનાવતા શીખીશું. જુઓ બાળ મિત્રો, આવું એક સરસ એવું કાગળ લઈ લેવાનું છે અને એને ચોરસ બનાવી દેવાનું છે. પહેલાં તો સૌ પ્રથમ આપણે શું કરવાનું છે, એને આવી રીતે ત્રિકોણ વાળીને ચોરસ બનાવી દેવાનું છે, બરોબર. અને અહીંયાથી પછી અહીંયા કળ મારી દેવાનું છે. જુઓ હવે આપણે, આ જુઓ દેખાય છે તમને, આ ચોરસ કાગળ છે. દેખાયું બધાને? દેખાયું બધાને ચોરસ કાગળ? જુઓ આ ચોરસ કાગળ છે, એને આપણે સરસ એવું આવી રીતે ચોરસ કટ કરવાનું, બરોબર. પછી તમારે સળી લેવાની છે, એક સળી લેવાની અને સળીને આવી રીતે વાળીને અહીંયા મૂકવાની રહેશે. ચાલો આપણે કરીએ. અને આપણે ફેવિકોલ પણ સાથે રાખશું, ફેવિકોલનો ઉપયોગ કરતો જવાનો છે. ચાલો બાળકો, આપણે આ સળીનો ઉપયોગ કરીને અહીંયા આમ પતંગમાં એની કમાન તૈયાર કરીશું, બરોબર ને. મારી સાથે સાથે તમે પણ કરતા રહેજો. આવી રીતે અહીંયા ફેવિકોલ લગાવી દો અને આમ આ વાળી દેવાનું રહેશે. બીજી સાઈડ પણ આપણે એવી જ રીતે કરીશું. અહીંયા પણ થોડુંક એવું ફેવિકોલ લગાવીશું અને એ સળીને આમ કાગળમાં વાળી દેશું. ફેવિકોલ સુકાય નહીં ત્યાં સુધી તમારે સળીને આવી રીતે પકડી રાખવાની. પછી તમારે મને ફોટા પણ સેન્ડ કરવાના છે, હા. આવી રીતે પતંગ બનાવીને સરસ એવો પકડીને પતંગને તમારે પકડી રાખવાનો અને પછી મને ફોટા પાડીને મોકલવાના રહેશે, બરોબર ને. પછી આપણે વચ્ચે એક પાછી બીજી સળી મૂકીશું. આવી રીતે અને એને આપણે નાનો એવો ટુકડો ત્યાં જોઈન્ટ કરીશું, આમ. દેખાયું તમને? અને અહીંયા નીચે આપણે સરસ એવી એની પૂંછડી બનાવીશું. શું બનાવશું બાળ મિત્રો? પૂંછડી બનાવીશું. આ રીતે પૂંછડી આપણે બનાવીશું. જુઓ બાળ મિત્રો, પતંગ રેડી થઈ ગયો આપણો, હા. હવે એમાં હજુ આપણે શું શું બનાવવાનું છે ખબર છે? આપણે એની આંખો બનાવીશું. શું બનાવીશું? આંખો. શું બનાવીશું? એની આંખો. આંખોમાં આપણે બનાવવા માટે એક ગોળ રાઉન્ડ, ગોળ ગોળ બંગડી જેવું ગોળ બનાવીશું અને એની આંખો તૈયાર કરીશું, બરાબર. અને બીજી સાઈડ પણ એવી જ રીતે આપણે બીજી આંખ પણ લગાવી દઈશું. તો આ આપણો પતંગ રેડી થઈ ગયો. તમારે આમ મને પકડીને પતંગ બતાવવાનું છે. તમે તમારો ચહેરો પણ મને દેખાવો જોઈએ. આમ બંને હાથથી પકડવાનો તમારે ફોટો, આમ પતંગ પકડવાનો અને ફોટો પાડીને મને મોકલવાનો રહેશે. એક્ટિવિટીના પીરિયડ, એક્ટિવિટીના વિષયમાં તમારે આ મને ફોટો વોટ્સઅપમાં નહીં મોકલવાનો, પણ આપણે જ્ઞાનજ્યોત વિદ્યાલયની એપ્લિકેશનમાં જ મોકલવાનો રહેશે. આજની પ્રવૃત્તિ કેવી લાગી બાળમિત્રો, અમને કહેજો. ચાલો બાળમિત્રો આવજો.